Good morning, everybody. Good morning, sir. Last lecture Good સુધીમાં morning. પહેલું ચેપ્ટર આપણે કમ્પ્લીટ કરેલું હતું મીન્સ મટીરિયલ વેરિયન્સીસ. આજે આપણે જોઈએ છે એમના પછીનો સેકન્ડ ચેપ્ટર મીન્સ કે આમ બુક્સમાં તમારે થર્ડ ચેપ્ટર આપેલું છે સ્ટાન્ડર્ડ કોસ્ટિંગ 2 લેબર વેરિયન્સીસ. ધારો પહેલું આપણે જે શીખાય મટીરિયલને રિલેટેડ અલગ અલગ પ્રકારના વેરિયન્સીસ આપણે સ્ટડી કરેલા હતા. ત્યાર પછી કોસ્ટ માટેનું સેકન્ડ અને અગત્યનું એલિમેન્ટ છે લેબર. તો લેબર કોસ્ટની અંદર બી કયા કયા પ્રકારના વેરિયન્સીસ આપણને જોવા મળે છે એની ચર્ચા આજના લેક્ચરની અંદર આપણે કરવાની છે. લેબર વેરિયન્સીસ આર રિલેટેડ ટુ એક્સપેન્સીસ લાઇક મટીરિયલ વેરિયન્સીસ. Wages cost expenses are second essential direct element of standard or primary cost, so that direct labor variances are also known as direct wages variances. Labor variances means the financial measurement of difference between standard labor cost and actual labor cost. એટલે મટીરિયલ્સની અંદર આપણે જે રીતે અલગ અલગ પ્રકારના ફોર્મ્યુલા સ્ટડી કરેલા છે સેમ એ જ રીતે તમામ પ્રકારના ફોર્મ્યુલા અહીંયા બી આપણે સ્ટડી કરવાના છે. લેબર એ સેકન્ડ એલિમેન્ટ્સ ગણી શકાય કોસ્ટ માટેનું. અને જનરલી તમે લાસ્ટ યરની અંદર એટલે કે એસવાય બીકોમ ની અંદર શીખા છો યુનિટ કોસ્ટિંગ નું ચેપ્ટર તમે સ્ટડી કરેલું છે. તો એની અંદર જનરલી સૌથી પહેલા તો તમે પ્રાઇમ કોસ્ટ કેલ્ક્યુલેટ કરો છો. તો એ પ્રાઇમ કોસ્ટ ની અંદર મટીરિયલ ની સાથે સાથે લેબર બી એડ કરવામાં આવે છે. અને લેબર ને જનરલી આપણે બે ભાગની અંદર વિભાજિત કરી શકીએ, ડાયરેક્ટ લેબર કોસ્ટ અને ઇનડાયરેક્ટ લેબર કોસ્ટ. તો ઇનડાયરેક્ટ છે એ જનરલી ફેક્ટરીના ઓવરહેડ્સ ની અંદર એને ઇન્ક્લુડ કરવામાં આવે છે, જ્યારે ડાયરેક્ટ લેબર કોસ્ટ છે એ પ્રાઇમ કોસ્ટ ની અંદર જ ધ્યાનમાં લેવામાં આવશે. એમની અંદર આપણે જોઈએ the direct labor cost is second important element of cost next to direct material cost. Standard for labor are determined by the standard cost committee. According to the standard costing, labor variances are the financial measurement of the differences arised by comparing actual data of labor with standard data of labor, and these are also known as direct wages cost variances. Overhead or indirect labor cost expenses amounts are included in overhead expenses. Hence, study of variances related to overhead labor variances are covered in overhead variances. એટલે અહીંયા આપણે જે સ્ટડી કરવાનું છે એ ખાલી માત્ર ને માત્ર ડાયરેક્ટ લેબર ને રિલેટેડ અલગ અલગ પ્રકારના વેરિયન્સીસ કેલ્ક્યુલેટ કરવાના છે. ઇનડાયરેક્ટ લેબર હશે તો એનો સમાવેશ છે જનરલી ઓવરહેડ્સ ની અંદર કરવામાં આવશે. એટલે એ ઓવરહેડ્સ ને રિલેટેડ તમે અલગ અલગ વેરિયન્સીસ કેલ્ક્યુલેટ કરો તો એની અંદર એ ઇનડાયરેક્ટ લેબર નો સમાવેશ થતો જોવા મળશે, પણ એ આપણા સિલેબસ ની અંદર નથી. એટલે ઓવરહેડ ને રિલેટેડ અલગ અલગ પ્રકારના વેરિયન્સીસ તમારે શીખવાની જરૂરિયાત નથી. Wages, rate, efficiency, number of labors, labor mix, unproductive ideal time, and yield or production, etc., are considered in labor variances. To know the effect arises on labor cost, various variances are calculated against the standard of labor. ડાયરેક્ટ લેબર ની અંદર જે અલગ અલગ પ્રકારના વેરિયન્સીસ તમારે શીખવાના છે, તો મટીરિયલ ની અંદર આપણે અલગ અલગ 6 વેરિયન્સીસ શીખાતા, જ્યારે અહીંયા તમને અલગ અલગ 7 વેરિયન્સીસ જોવા મળશે. એટલે મટીરિયલ કરતા એક વેરિયન્સીસ અહીંયા આપણને વધારાનું જોવા મળશે. તો એ 7 વેરિયન્સીસ કયા કયા છે અને એના ટાઇપ્સ કયા કયા છે એને આપણે ઇન શોર્ટ સમજી લઈએ અને પછી એના ડિટેઇલ્ડ ફોર્મ્યુલાની સાથે એમની ચર્ચા આપણે કરીશું. તો સૌથી પહેલું આપેલું છે લેબર કોસ્ટ વેરિયન્સીસ. તો મટીરિયલની જેમ જ મટીરિયલ કોસ્ટ વેરિયન્સ એમસીવી આપણે જે રીતે કેલ્ક્યુલેટ કરીએ છીએ એ જ રીતે લેબર કોસ્ટ વેરિયન્સીસ કેલ્ક્યુલેટ કરવામાં આવે છે.
અને એમની અંદર જનરલી ટોટલ સ્ટાન્ડર્ડ લેબર કોસ્ટ માઇનસ ટોટલ એક્ચ્યુઅલ લેબર કોસ્ટ, તો એના આધારે આપણને જે વેરિયન્સીસ જોવા મળે એને આપણે લેબર કોસ્ટ વેરિયન્સીસ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. તો મટીરિયલની અંદર તમે જનરલી આમના માટે ફોર્મ્યુલા એપ્લાય કરતા સ્ટાન્ડર્ડ કોસ્ટ માઇનસ એક્ચ્યુઅલ કોસ્ટ, તો સેમ એ જ ફોર્મ્યુલા અહીંયા એપ્લાય કરી શકીએ, અથવા તો SQ into SP તમે જે એપ્લાય કરતા તો એની જગ્યાએ અહીંયા લેબર માટે પ્રાઇસની જગ્યાએ એમને જે કંઈ બી રેટ આપવામાં આવે છે એ સ્ટાન્ડર્ડ રેટ ઇન્ટુ સ્ટાન્ડર્ડ હવર્સ માઇનસ એક્ચ્યુઅલ રેટ ઇન્ટુ એક્ચ્યુઅલ હવર્સ, તો આ રીતે એમનું સૂત્ર આપણને જોવા મળી શકશે. બરાબર, કોસ્ટ વેરિયન્સ છે એમના આપણને બે ટાઈપ્સ જોવા મળે છે, સેમ એઝ મટીરિયલ વેરિયન્સીસ. બરાબર, મટીરિયલ કોસ્ટ વેરિયન્સ, તો એના બી આપણે બે ટાઈપ્સ શીખ્યા છીએ, મટીરિયલ પ્રાઇસ વેરિયન્સ અને મટીરિયલ યુસેજ વેરિયન્સ. તો અહીંયા લેબર કોસ્ટ વેરિયન્સના બે ટાઈપ્સ જોવા મળશે, લેબર રેટ વેરિયન્સ અને લેબર એફિશિયન્સી વેરિયન્સ. બરાબર, તો રેટ એ સેમ એઝ પ્રાઇસ વેરિયન્સ. બરાબર, પ્રાઇસ વેરિયન્સની જેમ જ તમને એ રેટ વેરિયન્સ જોવા મળશે, એટલે સ્ટાન્ડર્ડ રેટ અને એક્ચ્યુઅલ રેટ આ બંનેને કમ્પેર કરવામાં આવશે અને એમને એક્ચ્યુઅલ એફિશિયન્સી અથવા તો એક્ચ્યુઅલ લેબર હવર્સ સાથે મલ્ટીપ્લાય કરવામાં આવશે, એટલે એની મદદથી આપણને લેબર રેટ વેરિયન્સ જાણવા મળી શકે. ધેન બીજો ટાઈપ્સ આપેલો છે લેબર એફિશિયન્સી વેરિયન્સ, એટલે જે હવર્સ ની અંદર આપણને ડિફરન્સ જોવા મળે છે, જે સ્ટાન્ડર્ડ હવર્સ ડિસાઇડ કરેલા હશે એમના કરતા એક્ચ્યુઅલ હવર્સ એ ડિફરન્સ હશે, તો આ બંનેને કમ્પેર કરી અને એને સ્ટાન્ડર્ડ રેટ સાથે મલ્ટીપ્લાય કરવાથી લેબર એફિશિયન્સી વેરિયન્સ આપણને જોવા મળે છે. બરાબર, ત્યાં બી આપણે જોયેલું હતું મટીરિયલ્સની અંદર કે યુસેજ વેરિયન્સના બે ટાઈપ છે, મિક્સ વેરિયન્સ અને સબ યુસેજ વેરિયન્સ. બરાબર, તો અહીંયા બી સેમ એ બે ટાઈપ્સ આપણને જોવા મળે છે, લેબર મિક્સ વેરિયન્સ અને લેબર સબ એફિશિયન્સી વેરિયન્સ અથવા તો લેબર ઇલ્ડ વેરિયન્સ. સાથે સાથે એક વધારાનો ટાઈપ્સ અહીંયા તમને આપેલો છે, આઈડિયલ ટાઈમ વેરિયન્સ. બરાબર, આઈટીવી એટલે આઈડિયલ ટાઈમ વેરિયન્સ, કે જેને આપણે કહી શકીએ નિષ્ક્રિય સમય વિચલન. એટલે ઘણી વખત ફેક્ટરીની અંદર એવું બનતું હોય છે કે લેબર છે પ્રેઝન્ટ હોય છે, પણ કોઈ એવી સર્કમસ્ટન્સીસના કારણે તમારું પ્રોડક્શન કાર્ય થઈ શકતું નથી. માની લો કે કાં તો મટીરિયલ માટેની શોર્ટેજ હશે અને જેના કારણે તમારે પ્રોડક્શન અટકાવવું પડતું હોય, અથવા તો પાવર સપ્લાય નથી મળતો અને જેના કારણે આપણે પ્રોડક્શન અટકાવવું પડતું હોય, તો એવા સમય માટેનું બી વેજીસ છે એ લેબરને ચૂકવવામાં આવતું હોય છે અને એના કારણે જે વેરિયન્સ ક્રિએટ થાય છે તો એને આપણે આઈડિયલ ટાઈમ વેરિયન્સ તરીકે ઓળખી શકીએ. અને આઈડિયલ ટાઈમ વેરિયન્સ છે એ ઓલવેઝ તમને એડવર્સ સિચ્યુએશન્સમાં જ જોવા મળશે. એટલે ફોર્મ્યુલાની અંદર તમે જે ફોર્મ્યુલા એપ્લાય કરો છો તો ત્યાં તમને આન્સર કદાચ પ્લસમાં જ જોવા મળશે. તો આઈડિયલ ટાઈમ વેરિયન્સ છે એ ઓલવેઝ આપણને નેગેટિવ અથવા તો અનફેવરેબલ અથવા તો એડવર્સ સિચ્યુએશન્સમાં જ જોવા મળશે. સમજાય છે? આઈડિયલ ટાઈમ એટલે એવા સમયગાળા માટેનું વેતન કે જે સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનું કાર્ય લેબર દ્વારા કરવામાં આવેલું નથી, એમ છતાં બી તમે એ સમયગાળા માટેનું વેતન ચૂકવો છો તો એ આપણા માટે એક પ્રકારનો લોસ થશે. એટલા માટે આઈડિયલ ટાઈમ વેરિયન્સ છે એ ઓલવેઝ આપણને એડવર્સ સિચ્યુએશન્સમાં જ જોવા મળી શકશે. અહીંયા બધાના મીનિંગ્સ અને એક્સપ્લેનેશન આપેલા છે. બરાબર, એના પછી જે ફોર્મ્યુલા આપણે શીખીશું તો એની અંદર બી એનો શોર્ટ કન્સેપ્ટ તમને આપેલો જ છે. તો ડાયરેક્ટલી આપણે ત્યાંથી જોઈએ. સૌથી પહેલું આપેલું છે લેબર કોસ્ટ વેરિયન્સીસ, એટલે એ આપણે સમજતા જશું અને સાથે સાથે એમને રિલેટેડ જે ઇલ્યુસ્ટ્રેશન્સ આપેલા છે તો એ ઇલ્યુસ્ટ્રેશન્સ બી સાથે સાથે આપણે જોઈશું. તરત સૌથી પહેલું આપેલું છે લેબર કોસ્ટ વેરિયન્સીસ. The difference between total standard labor cost and total actual labor cost paid is known as labor cost variances. બરાબર, જે રીતે તમે મટીરિયલ્સ ની અંદર શીખ્યા છો કે મટીરિયલ્સ ની અંદર જનરલી આપણે
જે મટીરિયલ કોસ્ટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરીએ છીએ તો એમની અંદર સ્ટાન્ડર્ડ કોસ્ટ અને એક્ચ્યુઅલ કોસ્ટ ને આપણે કમ્પેર કરીએ છીએ. સેમ એ જ રીતે અહીંયા લેબર ની અંદર બી ટોટલ સ્ટાન્ડર્ડ લેબર કોસ્ટ અને ટોટલ એક્ચ્યુઅલ લેબર કોસ્ટ આ બંનેને તમે કમ્પેર કરો છો અને એના કારણે જે કાંઈ બી ડિફરન્સ જોવા મળે તો એ પ્રકારના વેરિયન્સીસ ને લેબર કોસ્ટ વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરવામાં આવશે. The main reasons of arising labor cost variance are labor rate variance and labor efficiency variance. Hence, both variances are included in labor cost variance. Labor cost variance can be calculated as under using any one formula as the requirement. લેબર કોસ્ટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરવા માટે તમને અલગ અલગ ફોર્મ્યુલા આપેલા છે, એમાંથી કોઈ પણ ફોર્મ્યુલાનો યુઝ કરી અને લેબર કોસ્ટ વેરિયન્સ તમે કેલ્ક્યુલેટ કરી શકો. તો સેમ એઝ મટીરિયલ વેરિયન્સ, લેબર કોસ્ટ વેરિયન્સ ઇઝ ઇક્વલ ટુ સ્ટાન્ડર્ડ રેટ ઇન્ટુ સ્ટાન્ડર્ડ અવર્સ. બરાબર, સ્ટાન્ડર્ડ રેટ ઇન્ટુ સ્ટાન્ડર્ડ અવર્સ માઇનસ એક્ચ્યુઅલ રેટ ઇન્ટુ એક્ચ્યુઅલ અવર્સ. એટલે મટીરિયલ્સ ની અંદર તમે જે રીતે પ્રાઇસ ઇન્ટુ ક્વોન્ટિટી કરો છો તો એના કારણે તમને કોસ્ટ મળે છે. તો એવી જ રીતે અહીંયા રેટ ઇન્ટુ અવર્સ કરી એટલે કલાક દીઠ રેટ આપેલો હશે તો એ કલાક દીઠ રેટ કેટલો છે અને એને ગુણ્યા એના કલાકો એટલે એના આધારે આપણને ટોટલ કોસ્ટ જાણવા મળી શકે. તો SR ઇન્ટુ SH માઇનસ AR ઇન્ટુ AH. બરાબર, અથવા તો બીજું ફોર્મ્યુલા આપેલું છે સ્ટાન્ડર્ડ લેબર કોસ્ટ માઇનસ એક્ચ્યુઅલ લેબર કોસ્ટ. અને સ્ટાન્ડર્ડ લેબર કોસ્ટ કેવી રીતે મળશે તો એના માટે સેમ આપણે આ જ ફોર્મ્યુલાનો યુઝ કરીએ છીએ SR ઇન્ટુ SH એટલે એ આપણને ટોટલ સ્ટાન્ડર્ડ કોસ્ટ મળશે અને AR ઇન્ટુ AH એટલે એના આધારે આપણને એક્ચ્યુઅલ લેબર કોસ્ટ જાણવા મળી શકે. આ સિવાય થર્ડ ફોર્મ્યુલા આપેલું છે લેબર કોસ્ટ વેરિયન્સ ઇઝ ઇક્વલ ટુ standard hours for actual production into standard rate. Standard hours for actual production into standard rate minus actual rate into actual hours. અથવા તો જે વેરીફાઈ કરવા માટે આપણે ફોર્મ્યુલા એપ્લાય કરીએ છીએ તો એ ફોર્મ્યુલાની મદદથી બી તમે કોસ્ટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરી શકો. તો લેબર કોસ્ટ વેરિયન્સ is equal to labor rate variance plus labor efficiency variance થતું જોવા મળશે. એટલે rate variance plus efficiency variance આ બંનેનો ટોટલ કરો તો એના આધારે બી તમને લેબર કોસ્ટ વેરિયન્સ જાણવા મળી શકે. ક્લિયર? સમજાય છે બધાને? એટલે આમાંથી કોઈ પણ ફોર્મ્યુલાનો યુઝ કરી અને લેબર કોસ્ટ વેરિયન્સ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ. એટલે જે પ્રમાણેની ડિટેલ્સ આપણને આપેલી હોય તો એના આધારે તમે એને રિલેટેડ ફોર્મ્યુલા એપ્લાય કરી અને કોસ્ટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરી શકશો. એમના માટેનો એક સિમ્પલ એક્ઝામ્પલ્સ આપેલું છે, જોઈએ. Calculate labor cost variance from the following information. Standard rate per hour 1 rupees, actual rate per hour 1.25, standard hours allowed 8,000, actual hours worked 9,500. બરાબર, એટલે અહીંયા આપણને સ્ટાન્ડર્ડ હવર્સ, સ્ટાન્ડર્ડ રેટ, એક્ચ્યુઅલ હવર્સ અને એક્ચ્યુઅલ રેટ આ ચાર વિગતો આપણને આપેલી છે અને એમના આધારે આપણે બેઝિક ત્રણ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરી શકીએ. તો અહીંયા આપણને ખાલી એક જ વેરિયન્સ પૂછેલું છે, લેબર કોસ્ટ વેરિયન્સ. તો એ કોસ્ટ વેરિયન્સ માટે આપણી પાસે ફોર્મ્યુલા છે લેબર કોસ્ટ વેરિયન્સ ઇઝ ઇક્વલ ટુ સ્ટાન્ડર્ડ રેટ ઇન્ટુ સ્ટાન્ડર્ડ હવર્સ માઇનસ એક્ચ્યુઅલ રેટ ઇન્ટુ એક્ચ્યુઅલ હવર્સ. એટલે સ્ટાન્ડર્ડ કોસ્ટ માંથી એક્ચ્યુઅલ કોસ્ટ તમે માઇનસ કરો છો અને જે આન્સર આવે એને આપણે લેબર કોસ્ટ વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. અહીંયા સ્ટાન્ડર્ડ રેટ પર હવર્સ આપેલું છે 1 રૂપીસ ઇન્ટુ સ્ટાન્ડર્ડ હવર્સ 8,000 માઇનસ એક્ચ્યુઅલ રેટ 1.25 ઇન્ટુ એક્ચ્યુઅલ હવર્સ 9,500. બરાબર, અને એમને સિમ્પ્લિફાઈ કરીએ એટલે થશે 8,000 minus 11,875
એટલે એ આપણને જોવા મળશે -3875 અને આન્સર માઇનસ આવે છે એટલે એને આપણે એડવર્સ લેબર કોસ્ટ વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. ક્લિયર? સમજાય છે? એટલે મટીરિયલ વેરિયન્સ તમે જે રીતે કેલ્ક્યુલેટ કરો છો ઓલમોસ્ટ ફોર્મ્યુલા છે તમને એની જેમ જ જોવા મળશે. બરાબર, મટીરિયલ કોસ્ટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરીએ છીએ તો આની અંદર આપણે એસક્યુ ઇન્ટુ એસપી લઈએ છીએ માઇનસ એક્યુ ઇન્ટુ એપી. જ્યારે લેબરની અંદર એક ક્વોન્ટિટીની જગ્યાએ અવર્સ ધ્યાનમાં લેવામાં આવશે અને પ્રાઇસની જગ્યાએ એનો રેટ કન્સિડર કરવામાં આવશે. એટલે આ રીતે તમે લેબર કોસ્ટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરી શકો. ક્લિયર? ત્યાર પછીનો સેકન્ડ જોઈએ. સેકન્ડ આપેલું છે લેબર રેટ variance. This variance takes place due to difference in standard rate and actual rate of labor per hour. એટલે પર hour જે રેટ આપણને આપેલો હોય સ્ટાન્ડર્ડ રેટ અને એક્ચ્યુઅલ રેટ આ બંનેની વચ્ચે જે કંઈ બી ડિફરન્સ હશે તો એના કારણે જે વેરિયન્સીસ ક્રિએટ થાય છે એને આપણે લેબર રેટ વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. તો લેબર રેટ વેરિયન્સ એના માટેની તમારી પાસે ફોર્મ્યુલા છે સ્ટાન્ડર્ડ રેટ માઇનસ એક્ચ્યુઅલ રેટ ઇન્ટુ એક્ચ્યુઅલ અવર્સ. બરાબર, મટીરિયલની અંદર તમે જે રીતે પ્રાઇસ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરતા તો સેમ એવી જ રીતે અહીંયા લેબર રેટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરવામાં આવશે. ને લેબર રેટ વેરિયન્સ માટે ફોર્મ્યુલા છે એક્ચ્યુઅલ અવર્સ ઇન્ટુ બ્રેકેટ સ્ટાન્ડર્ડ રેટ માઇનસ એક્ચ્યુઅલ રેટ. બરાબર, એટલે આ ફોર્મ્યુલાની મદદથી રેટ વેરિયન્સ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ. આગળનું જે માહિતી આપેલી છે એ જ માહિતીને ધ્યાનમાં રાખી અને રેટ વેરિયન્સ કેલ્ક્યુલેટ કરીએ તો લેબર રેટ વેરિયન્સ ઇઝ ઇક્વલ ટુ એક્ચ્યુઅલ અવર્સ ઇન્ટુ બ્રેકેટ સ્ટાન્ડર્ડ રેટ માઇનસ એક્ચ્યુઅલ રેટ. તો અહીંયા એક્ચ્યુઅલ અવર્સ તમને આપેલા છે 9500 ઇન્ટુ બ્રેકેટ 1 માઇનસ 1.25 એટલે માઇનસ 0.25 ઇન્ટુ 9500 એટલે લેબર રેટ વેરિયન્સ આપણને જોવા મળશે -2375 અને આન્સર માઇનસ આવે છે એટલે એને આપણે એડવર્સ વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. બરાબર, લેબર રેટ વેરિયન્સ એરાઇઝ થવા માટેના અલગ અલગ કોઝિસ આપેલા છે કે કયા કારણોસર રેટ વેરિયન્સ આપણને જોવા મળે છે. તો due to negotiated increase in wage rate which have not been reflected in the standard wage rate. A single standard rate is considered for a job and actually the workers are paid as several different rates where an overtime allowed is included in the standard wage rate but excess amount of overtime is paid. એટલે ઓવરટાઈમ જો કરવામાં આવેલો હોય અને એના માટેનો રેટ આપણે ડિસાઈડ કરેલો હોય તો એના કરતા ખરેખર જે રેટ પે કરવામાં આવે છે એ ડિફરન્ટ હશે તો એના કારણે બી આપણને રેટ વેરિયન્સ એરાઇઝ થતું જોવા મળશે. newly appointed workers may be paid lesser wage rate. એટલે જે નવા અપોઇન્ટ થયેલા વર્કર્સ હશે તો એમને ઓછા રેટ થી જનરલી વેજીસ પે કરવામાં આવતું હોય. when the job regularly done by lower paid workers is against to the higher paid workers and external factors like industrial law, bargaining by ટ્રેડ યુનિયન એટલે ટ્રેડ યુનિયનની જે કાંઈ અલગ અલગ ડિમાન્ડ્સ હશે અને એના કારણે એમના વેજીસની અંદર આપણને ડિફરન્ટ જોવા મળતો હોય તો ઇન્ડસ્ટ્રીયલના લો પ્રમાણે આપણે જે કાંઈ બી વેજીસ પે કરવાનું થતું હોય તો એના કારણે બી વેજની અંદર આપણને ડિફરન્સ જોવા મળી શકશે. પોલિટિકલ interventions etc influences the wage rate and top management is not able to control the wage rate. Standard labor rate is determined with limitations of faulty ways. Generally, foreman, supervisor, production manager, cost account are responsible for labor rate variances. Management has tried to remove or reduce the unfavorable or adverse variances by find out the true and fair reason
ઓફ લેબર રેટ વેરિયન્સીસ. એટલે રેટ વેરિયન્સ જનરેટ થવા માટેની જે અલગ અલગ પ્રકારની પોસિબિલિટીઝ છે, તો એમને રિલેટેડ અલગ અલગ પ્રકારના મુદ્દાઓ તમને આપેલા છે. એ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને એમનું જે કાંઈ બી મેનેજમેન્ટ હશે એ અનફેવરેબલ અથવા તો એડવર્સ રેટ વેરિયન્સ ક્રિએટ થતું હશે, તો એને ઘટાડવા માટે, એને રિમૂવ કરવા માટે સતત અને સતત પ્રયત્નશીલ હશે કે જેથી કરીને એમના આધારે ઓલ ઓવર લેબર કોસ્ટ છે એમને આપણે કંટ્રોલ કરી શકીએ. ક્લિયર? ત્યાર પછીનું બેઝિકલી ત્રીજું વેરિયન્સ આપેલું છે લેબર એફિશિયન્સી વેરિયન્સ. અને એફિશિયન્સી વેરિયન્સ એ કોસ્ટ વેરિયન્સ નો જ આપણને એક ટાઈપ્સ જોવા મળે છે. એટલે કોસ્ટ વેરિયન્સ ના બે ટાઈપ્સ જોવા મળે છે, એક રેટ વેરિયન્સ અને બીજું એફિશિયન્સી વેરિયન્સ. This variance indicates the efficiency point of worker when there is difference in standard time allowed for production and actual time taken, then this variance arises. એટલે જે સ્ટાન્ડર્ડ hours આપણે ડિસાઈડ કરેલા હશે એમના કરતા actual hours તમારા વધારે અથવા તો ઓછા હશે અને એના કારણે જે વેરિયન્સ ક્રિએટ થાય છે, તો એ વેરિયન્સ ને આપણે લેબર એફિશિયન્સી વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકે. એટલે એફિશિયન્સી વેરિયન્સ ની અંદર સ્ટાન્ડર્ડ hours અને એક્ચ્યુઅલ hours ને કમ્પેર કરવામાં આવશે અને એને સ્ટાન્ડર્ડ રેટ સાથે મલ્ટીપ્લાય કરવાથી જે આન્સર આપણને મળે છે, તો એને આપણે લેબર એફિશિયન્સી વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. અને એફિશિયન્સી વેરિયન્સ માટે તમારી પાસે ફોર્મ્યુલા અવેલેબલ છે. એફિશિયન્સી વેરિયન્સ is equal to standard rate into bracket standard hours minus actual hours. એટલે જે અગાઉથી આપણે ડિસાઈડ કરેલા છે કે આટલા કલાકો કાર્ય કરવામાં આવશે, તો એને આપણે સ્ટાન્ડર્ડ hours તરીકે ઓળખી શકશું. અને ખરેખર જે કલાકો કાર્ય થાય છે તો એમને actual hours તરીકે ઓળખવામાં આવશે. અને આ બે વચ્ચેનો ડિફરન્સ અને એને સ્ટાન્ડર્ડ રેટ થી તમે મલ્ટીપ્લાય કરો છો, તો એની મદદથી તમને લેબર એફિશિયન્સી વેરિયન્સ જાણવા મળી શકશે. ક્લિયર? હવે એના માટે આગળનું જે તમને સમ આપેલું છે, પહેલું ઇલ્યુસ્ટ્રેશન, એમની જ અમાઉન્ટ આપણે ધ્યાનમાં રાખી અને એફિશિયન્સી વેરિયન્સ કેલ્ક્યુલેટ કરીએ, તો લેબર એફિશિયન્સી વેરિયન્સ એના માટેની ફોર્મ્યુલા છે સ્ટાન્ડર્ડ રેટ ઇન્ટુ બ્રેકેટ સ્ટાન્ડર્ડ hours માઈનસ એક્ચ્યુઅલ hours. સ્ટાન્ડર્ડ રેટ આપણને આપેલો છે 1 રૂપીસ ઇન્ટુ બ્રેકેટ સ્ટાન્ડર્ડ hours 8000 માઈનસ એક્ચ્યુઅલ hours 9500. એટલે 1 ઇન્ટુ માઈનસ 1500. એટલે લેબર એફિશિયન્સી વેરિયન્સ આપણને જોવા મળશે માઈનસ 1500 અને આન્સર માઈનસ આવે છે, એટલે એને આપણે અનફેવરેબલ અથવા તો એડવર્સ વેરિયન્સ તરીકે આઈડેન્ટિફાઈ કરી શકીએ. અને એફિશિયન્સી વેરિયન્સ ક્રિએટ થવા માટેના જે અલગ અલગ કોઝિસ આપેલા છે, તો એમની અંદર આપણે જોઈએ તો the causes for labor efficiency variance are as under. Working standard hours are not set in a proper way. Of these hours are set by considering only skilled workers. એટલે વર્કર્સ છે એની અંદર બી અલગ અલગ ટાઈપના વર્કર્સ હોય છે, સ્કિલ્ડ વર્કર્સ, અનસ્કિલ્ડ વર્કર્સ અને સેમી સ્કિલ્ડ વર્કર્સ. જે રીતે આપણે મટીરીયલ્સ ની અંદર અલગ અલગ ટાઈપના મટીરીયલ્સ નો યુઝ કરીએ છીએ, મટીરીયલ એ બી સી, આવી જ રીતે અહીંયા બી આગળ તમારે એ રીતે આવશે કે જે વર્કર્સ છે તો એના બી અલગ અલગ ટાઈપ્સ હશે, સ્કિલ્ડ વર્કર્સ, સેમી સ્કિલ્ડ વર્કર્સ અને અનસ્કિલ્ડ વર્કર્સ. તો એ દરેક માટેના hours અલગ અલગ હોય છે અને એના કારણે જે વેરિયન્સીસ ક્રિએટ થશે, તો એને આપણે આગળ શીખીશું મિક્સ વેરિયન્સ અને સબ એફિશિયન્સી વેરિયન્સ આપણને જનરેટ થતા જોવા મળશે. Due to absence of proper attention by supervisor and foreman, workers doing slow work and hence the actual hours are increased. Unlike workers are appointed in an unit, material not supplied in time for the production when it is needed, or technical problem arises in machine
and as a result the actual numbers are increased. એટલે ઘણી વખત એવું બી બનતું હોય છે કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને પ્રોપર ક્વોન્ટિટીમાં માલસામાન પ્રોવાઈડ કરવામાં આવતો નથી, તો એના કારણે પણ જોઈએ એટલું પ્રોડક્શન થઈ શકતું નથી, એટલે હવર્સ તમારા વધારે થશે, એની સામે આઉટપુટ છે એ તમારું ઓછું હશે, અથવા તો કોઈ પણ પ્રકારના ટેકનિકલ પ્રોબ્લેમ્સ હશે, મશીનની અંદર કોઈ પણ પ્રકારના ફોલ્ટ હશે, પાવર સપ્લાય પ્રોપરલી નહીં મળતું હોય, તો એના કારણે બી આપણે એ વેજીસ વધારે ચૂકવવાની જરૂરિયાત પડતી હોય છે. Improper agreements or setting of machines or tools, if the workers are not properly trained, એટલે વર્કર્સ છે જો એ પ્રોપરલી ટ્રેન્ડ નહીં હોય તો એના કારણે બી ઘણી વખત તમારે વેજીસ છે વધારે ચૂકવવું પડતું જોવા મળશે. એટલે જે સ્ટાન્ડર્ડ હવર્સ તમે ડિસાઈડ કરેલા હશે એના કરતા પ્રોડક્શન કરવા માટે એક્ચ્યુઅલ હવર્સ છે એ ઘણી વખત તમને વધારે જોવા મળતા હોય છે. Workers don't have any notice regarding change of production process system, poor and faulty working condition, એટલે વર્કિંગ કન્ડિશન બી જો ફોલ્ટી હશે, પ્રોપર નહીં હોય તો એના કારણે બી એક્ચ્યુઅલ હવર્સ છે એ જરૂરિયાત કરતા વધારે થશે. wrongly recording of production or job data, personal manager, purchase manager or officer, plant engineer, cost accountant, etc. are responsible for arising the labor efficiency variance, and management has to attempt to remove or reduce these facts. તો જે એફિશિયન્સી વેરિયન્સ જનરેટ થાય છે તો એના માટે રિસ્પોન્સિબલ કોણ કોણ ગણી શકાય, તો પર્સનલ મેનેજર, બરાબર, પર્સનલ મેનેજર એટલે એચઆર ડિપાર્ટમેન્ટના જે હેડ હશે કે જેને એમ્પ્લોઈઝને રિક્રુટ કરવાના હોય છે, તો રિક્રુટ કરતી વખતે જો કોઈ પણ પ્રકારની ખામી રહી ગયેલી હશે, પ્રોપરલી નોલેજ નહીં હોય એવા એમ્પ્લોઈઝને એપોઇન્ટ કરવામાં આવેલા હશે તો એના માટે ટ્રેનિંગ રિક્વાયર્ડ હશે કે જેથી કરીને ત્યાં એની એફિશિયન્સી બાકીના વર્કર્સ જેટલી જોવા મળશે નહીં. પરચેઝ ઓફિસર્સ કે જેને માલ સામાનની ખરીદી કરવાની છે, એટલે જો પ્રોપર ક્વોન્ટિટીમાં માલ સામાન મેન્ટેન કરવામાં નહીં આવેલો હોય તો એના કારણે ઘણી વખત માલ સામાનની અછતના કારણે ઉત્પાદન કાર્ય અટકાવવું પડતું હોય છે. પ્લાન્ટના એન્જિનિયર, કોસ્ટ એકાઉન્ટન્ટ, તો આમાં અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ છે એ એફિશિયન્સી વેરિયન્સ ક્રિએટ થવા માટે રિસ્પોન્સિબલ હોય છે, અને મેનેજમેન્ટ દ્વારા સતત અને સતત એવા પ્રયત્ન કરવામાં આવે છે કે આ પ્રકારના વેરિયન્સીસ છે એમને રિમૂવ કરી શકાય અને રિડ્યુસ કરી શકાય કે જેથી કરીને તમારી લેબર કોસ્ટ છે એ તમને ઓછામાં ઓછી જોવા મળી શકે. ક્લિયર? સમજાય છે આ ત્રણ બાબતો બધાને? એટલે બેઝિકલી આ ત્રણ વેરિયન્સીસ અહીંયા ભી તમારે શીખવાના છે. લેબર કોસ્ટ વેરિયન્સ, લેબર રેટ વેરિયન્સ અને લેબર એફિશિયન્સી વેરિયન્સ. તો આ ત્રણ લેબર કોસ્ટ માટેના બેઝિક વેરિયન્સ આપણને જોવા મળે છે. આગળ આપણે એનાથી બી ચર્ચા કરીશું કે જે એફિશિયન્સી વેરિયન્સ છે એને બી અલગ અલગ ટાઈપ્સની અંદર ડિવાઈડ કરવામાં આવે છે, જેમ કે સબ એફિશિયન્સી વેરિયન્સ, બરાબર, આઈડિયલ ટાઈમ વેરિયન્સ. તો એ બધા આપણને જનરલી એના સબ ટાઈપ્સ જોવા મળે છે. એટલે એફિશિયન્સીના બી તમને ફરીથી પાછા સબ ટાઈપ્સ જોવા મળશે, બરાબર. અહીંયા કોષ્ટકની અંદર બી આપણે જોઈ શકીએ છીએ કે કોસ્ટ વેરિયન્સ તો એના આપણને બે ટાઈપ્સ જોવા મળે છે, રેટ વેરિયન્સ અને એફિશિયન્સી વેરિયન્સ. એટલે બેઝિકલી આ ત્રણ વેરિયન્સ છે એને પ્રાઇમરીલી વેરિયન્સ તરીકે ઓળખવામાં આવે છે, અને એફિશિયન્સી વેરિયન્સના ફરીથી પાછા આપણને ત્રણ ટાઈપ્સ જોવા મળે છે, આઈડિયલ ટાઈમ વેરિયન્સ, લેબર મિક્સ વેરિયન્સ અને લેબર સબ એફિશિયન્સી વેરિયન્સ અથવા તો લેબર ઇલ્ડ વેરિયન્સ. એટલે મટીરીયલ્સની અંદર તમે જે રીતે જોયેલું છે, જે રીતે એનું રિકન્સિલિએશન કરો છો, તો આવી જ રીતે અહીંયા લેબર ના અલગ અલગ વેરિયન્સીસ છે એમને બી આપણે રિકન્સાઇલ કરી શકીએ. અને એક અહીંયા આપણને વધારાનું જે જોવા મળશે સાતમું વેરિયન્સ કે જેને આપણે આઈડિયલ ટાઈમ વેરિયન્સ તરીકે ઓળખી શકીએ. અત્યારે આપણે જે વેરિયન્સીસ કેલ્ક્યુલેટ કરેલા છે તો એમને બી જો આપણે કદાચ રિકન્સાઇલ કરવા હોય તો સૌથી પહેલું આપણે શું કેલ્ક્યુલેટ કરેલું છે, લેબર કોસ્ટ વેરિયન્સ. અને કોસ્ટ વેરિયન્સ એના બરાબર શું થશે, તો રેટ વેરિયન્સ પ્લસ લેબર
એફિશિયન્સી વેરિયન્સ. તો એ કોસ્ટ વેરિયન્સ કેટલું છે -3875 અને એના બરાબર આપણને જોવા મળશે રેટ વેરિયન્સ પ્લસ એફિશિયન્સી વેરિયન્સ. તો રેટ વેરિયન્સ જોવા મળે છે 2375 બરાબર 2375 અને એ જ રીતે એફિશિયન્સી વેરિયન્સ તમને જોવા મળે છે -1500 એટલે -1500 પ્લસ -2375 એટલે રેટ વેરિયન્સ પ્લસ એફિશિયન્સી વેરિયન્સ કરશો તો એના બરાબર તમને લેબર કોસ્ટ વેરિયન્સ થતું જોવા મળશે. એટલે જે રીતે આપણે મટીરિયલ વેરિયન્સીસ અલગ અલગ રીતે રીકન્સાઇલ કરતા, તો એ જ રીતે તમે લેબર ને રિલેટેડ જે અલગ અલગ પ્રકારના વેરિયન્સીસ સ્ટડી કરો છો તો એને બી આ રીતે આપણે રીકન્સાઇલ કરી શકીએ. ક્લિયર?